बहुत सुंदर छे। एटले बन्ने मां मीठो झगड़ो छे पति पत्नी। रामजी के नहीं, तमारा चरण थी मारा चरण सुंदर छे। सीताजी बोले नहीं, तमारा चरण थी मारा चरण सुंदर छे। रामजी के उभा रहो, आपड़ा बन्ने नी तकरार नहीं मटे। लक्ष्मणजी ने बोलाई, लक्ष्मणजी ने हाथ करो, लखन जी भैया अहिया आओ। लक्ष्मण जी आया, बोले भैया क्या बात है? तो राम जी कहे छे के भाई, अमारा झगड़ा नु निवारण तारे करवानु छे। लक्ष्मण जी के ई मने रेवा दियो दूर, ईमा मारू काम नहीं, ईमा मने वचमा न पाड़ो के ना ना तारे निर्णय करवानो। એટલે લક્ષ્મણજીએ વિચાર કર્યો, ખૂબ વિચાર કર્યો, અને લક્ષ્મણજીએ સીતાજીના ચરણ ઉપર દ્રષ્ટિ રાખી અને રામજીને કહ્યું કે આ ચરણથી આ ચરણ સુંદર છે। રામજીના ચરણ ઉપર અંદ્રષ્ટિ કરીને સીતાજીને જવાબ આપે છે લક્ષ્મણજી ઈ કે આ ચરણથી આ ચરણ સુંદર છે। એટલે સીતાજી ખડખડાટ હસ્યા, ઈ કે મારી જીત થઈ, મારા ચરણ સુંદર છે, લક્ષ્મણજીએ ન્યાય કરી દીધો। રામજી સમજી ગયા, એટલે કે લખાણ ખુલાસો કર, નહીતર કે વાત બગડી જશે। ખુલાસા મજા નહી, ભલે ઈ જીતે। પછી લક્ષ્મણજી ખુલાસો કરે છે, વાત કરતા કહે, માતાજી આ ચરણ છે રામજીના, અને ઈ ચરણ છે એટલે તમારા ચરણ સુંદર છે। તો પતિના ચરણ સુંદર હોય એટલે પતિ પત્નીના એ ચરણ પણ સુંદર કહેવાય। પતિનું જીવન એ પત્ની માટે બહુ જ અગત્યનું હોય છે ભાઈ। એટલે દરેક પત્નીઓએ પોતાના પતિને રાજી રાખવો, ગમે તે સંકટમાં એને સાથ આપવો, મિત્ર બની જવું, દુઃખમાં મિત્ર બની જવાય, ત્યારે આપણું જીવન દાંપત્ય સુધરે છે। હજી તો આપણે ઘણી વાત કરવાની છે, આગળના પ્રસંગમાં પણ આવશે, હે, પતિ પત્નીનું જીવન કેવું હોય। તો બંદો ગુરુપદ કંચ જેના ચરણ કમળ સમાન છે, જેના શબ્દો સૂરજના કિરણ સમાન છે, ઈ ગુરુ પદવીને ધારણ કરી શકે ભાઈ। એવા ગુરુ મહારાજના ચરણમાં વંદન કર્યા છે, અને આપણે પણ રામચરિતમાનસની પહેલી ચોપાઈ શરૂ કરીએ તે પહેલા અપને અપને ગુરુ મહારાજ કો એક બાર ભાવ ઓર પ્યાર સે સાથ મે હમ પ્રણામ કરે, મેરે સાથ સાથ ગાઈએ। ગુરુ ब्रह्मा गुरु विष्णु गुरुर्देव महेश्वरम गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। अखंड मंडलाकार તત્પદં દર્શિતેન તસ્મે શ્રી ગુરુવે નમઃ। ધ્યાનમૂલં ગુરુમૂર્તિ
गुरुपदम् मन्त्रमूलं गुरुवाक्यं मोक्षमूलं गुरुकृपा। शिष्यना हृदयमा सात्विक भक्तिनु सर्जन करवामा गुरु ब्रह्मा छे। शिष्यना हृदयमा भक्ति अने सात्विकतानी सृष्टि रचाणी अने याने टकावी राखवा यानु पालन करवामा ई गुरु विष्णु स्वरूप छे। शिष्यना हृदयमा अहंकारनी सृष्टिनु निर्माण थाय तो यानो सहार करवामा गुरु भगवान शंकरनु स्वरूप धारण करे छे। એટલા માટે જ કીધું છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય। તો આમ ગુરુજીની વંદના કરી છે અને ગુરુદેવના ચરણમાં વંદન કરીને રામચરિત માનસની આજે पहली चौपाई छे। वंदावु गोरो पद पदुम परागा वंदावु गोरो पद पदुम परागा सुरुति सुबास कर चयनुरागा सुरुति सुबास I'm
जथासु अंजन आंदिदग साधक सिद्धि सुजान कौतुक देखी रालवन भूतल भुरीरा गुरुजीनी वंदना करी छे। वंदो गुरुपद परम परागा। तुलसीदास जी लखे छे के गुरुदेव ना चरण कमल नी रजने हूँ वंदन करूं छु। मानस मा गुरु ना चरण नी रजने तुलसीदास जी उपमा आपी छे के शमशान नी भस्म अपवित्र गणाय छे, परंतु ई भस्म भगवान शंकर ना सिरे लागे ने पछी ई भस्म जगत मा पवित्र बनी जाय, एम धरती नी धूल अपवित्र गणाय। पण कोई संत के कोई गुरु ई जो आपना आंगणे आवी जाय अने ई रज ई गुरु ना चरणे ई रज अडे तो ये जगत मा अमीय मुरीमय चूरण चारो कोई बोटल नी अंदर चूरण भर्यो होय औषधि अने यम गुरु चरण रज। बाबा जी कहे छे के अमीय मुरीमय चूरण छे अने ए चूरण ना फायदा घणा थाय। समान सकल भवरुज परिवारो गुरु चरण रज थी जे मानस वधे एना तमाम संसार ना रोगों नो नाश पामे से। तो संत चरणे लाग्या पसी ई रजनी कीमत आटली वधी गई बाप। गुरु चरण विंदना नखमा पण दिव्य क्रांति छे। एनु स्मरण करवाथी हृदय मां दिव्य दृष्टि पैदा थाय छे। मानस नी अंदर लिख्यु छे गुरु बिन भवनिधि तरहिन कोई शिव विरंचित विष्णु किन होई। गुरु वगर भव सागर नहीं तरे। गुरु वगर तमे पुस्तको वाचिन तैयार थसो तो तमने अहंकार आवशे। एटला माटे कोई गुरु नी जरूर तो छे। रावण निष्फल गयो तो समाज मा એનું એક મોટું કારણ છે કે ના રાવણ શા માટે નિષ્ફળ ગયો। ગુરુ વગરની શક્તિ ગુરુ વગરની સંપત્તિ અને ગુરુ વગરની બુદ્ધિ એ બે ખામ નીકળે ક્યાં લઈ જાય એનું કઈ નક્કી નહીં। એટલા માટે આપણી ઉપર કોઈ ગુરુ તો જોઈએ અને એટલા માટે આપણા ભૂદેવ એમ જ કાયમ કહેતા હોય છે કે છે હજી કીધું તો નથી કે ખાતા ખોલાવી લેજો। ઓલી કથામાં તો મને બહુ મોજમાં દેખાતા હતા પણ ત્યારે એકલા હતા। માફી માંગુ ભૂદેવને આ વખતે મને આમ ચહેરા પર મોજ નથી દેખાતી।
તે બિલોચન હીએ કે હૃદયના નેત્રો ખુલશે, હૃદયની આંખથી જોઈએ એને સાક્ષાત્કાર કહે છે. હા, અને જ્યારે એવી દ્રષ્ટિ થશે બાબાજી કહે છે ત્યારે રામચરિત માનસ માંથી એને આમ ખાણો ખાણે ખાણો દેખાવા લાગશે, ગુપ્ત પ્રગટ બધો ખ્યાલ આવશે. રામાયણના બધા રહસ્યો આમ સૂઝવા માંડશે. તો એ ગુરુના ચરણની રથથી મારી વિવેકની દ્રષ્ટિને દિવ્ય બનાવીને, ગુરુદેવના ચરણવિંદની રથથી દિવ્ય દ્રષ્ટિ બનાવીને, મારા નેત્રોને વિશુદ્ધ બનાવીને ગોસ્વામીજી મહારાજ એમ કહે છે કે રામકથાનું વર્ણન કરવા જઈ રહ્યો છું તો બાલકાંડમાં દ્રષ્ટિની શુદ્ધિ ઉપર ભાર મૂક્યો છે, અને અયોધ્યા કાંડની અંદર મનની શુદ્ધિ ઉપર ભાર મૂક્યો. અયોધ્યા કાંડમાં દ્રષ્ટિ ઉપર વાત નહીં કરે. અયોધ્યા કાંડમાં એમ કહે છે કે શ્રી ગુરુ ચરણ સરોજ રજની જ મન મુકુર સુધારી. કારણ કે બાલકાંડ એ બાલ્યાવસ્થા છે અને અયોધ્યા કાંડ એ યુવાવસ્થા છે. તો બાલકાંડમાં કોઈનું મન બગડેલું હોતું નથી, સમજી લો. હે, તમે જોજો, આપણે નાનું બાળક હોય જો આ એનું મન કેટલું આમ નિર્મળ પવિત્ર એકદમ. એટલે મનને સુધારવાનો પ્રયત્ન નથી, માણસનું મન બગડે છે યુવાનીમાં. અને એટલે અયોધ્યા કાંડમાં મનની શુદ્ધિ ઉપર ભાર મૂક્યો છે. ગોસ્વામીજી કહે છે કે બાળપણમાંથી જ જો જેને જીવનની દ્રષ્ટિ મળી ગઈ હોય એનું જીવન ધન્ય બની જશે. બાળપણમાંથી જ કોઈ ગુરુ મળી જવા જોઈએ. બાળપણમાં દ્રષ્ટિ ન આપી શકે એ નિષ્ફળ જાય ભાઈ. મહાભારત નો દાખલો છે, આપણે તો બધા જાણીએ જ છીએ કે કૌરવના સંહાર થયા પછી ધૃતરાષ્ટ્ર રુદન કરવા બેઠા અને આંખમાંથી આંસુડાની ધારા થઈને ગાંધારી બાજુમાં બેઠેલા, અને ઈ વખતે ગાંધારીને કહે છે કે ગાંધારી હું પોતે તો અંધ હતો પણ દેવી મેં એમ માનેલું કે તમે કદાચ પુત્રોને દ્રષ્ટિ આપશો જીવનની, પણ તમે મારે પગલે પગલે ચાલ્યા આંખે પાટા બાંધીને, એટલે આપણે માતા પિતા બેમાંથી કોઈ સંતાનને જીવનની દ્રષ્ટિ આપી ન શક્યા.